સ્વાગત છે આપણું સૂર્ય કિચનમાં। આજે આપણે બનાવશું ગુંદા કેરીનું અથાણું ખાટું। તો એના માટે 250 ગ્રામ ગુંદા લીધા છે અને કેરી લીધી છે અને આ દળેલું મરચું લીધું છે 2 ચમચી। આ રાઈના બોળા લીધા છે 2 ચમચી ઉપર 50 ગ્રામ કે એટલા, અને ધાણાના અને મેથીના અને વરિયાળી અને હળદર ને હિંગ। અને કેરીને મેં સાંજે પલાળી રાખી હતી, અત્યારે એ કાઢી નાખવાની છે। આ 500 ગ્રામ છે કેરી, પણ આમાંથી આપણે થોડીક ઓછી નાખવી, 400 ગ્રામ નાખવી છે। તેલ લીધું છે। આ કેરીને આપણે સૂકવી દેવાની છે, અને આવી રીતે કાઢીને રાતે પલાળી હતી, અત્યારે સવારે કાઢી નાખવાનું। આમની અમુક આ વસ્તુ કાઢી નાખશું, પછી આપણે આવી રીતે કરીને કેરીને આવી રીતે સૂકવી દેવાની છે। ઘરમાં જ સૂકવી દેવાની છે। બધી કેરીને આપણે આવી રીતે સૂકવી દઈશું કોટનના કપડા ઉપર। આ કેરીનું વધેલું પાણી છે એ આપણે ગુંદા એમાં પલાળી દઈશું। આવી રીતે આ ગુંદા પલાળી દઈશું, હળિયા કાઢીને પલાળવાના છે ખાટા પાણીમાં। હજી મારી પાસે બીજું પાણી છે કેરીનું, વધારે નાખી દઈશ। અને આવી રીતે ખાટા પાણીમાં સહેજ ગુંદા પલાળવાથી અંદર ખટાશ બેસી જાય છે અને અથાણું પણ સારું રહે છે આખું વરસ। આની અંદર ગુંદા આ ડૂબડૂબા પલાળી દેવાના છે। હજી બીજું પાણી હું નાખીશ। હવે ગુંદા બધાય આપણે ઠળિયા કાઢી અને ખાટા પાણીમાં બોળ્યા છે, એટલે અંદર ખાટું પાણી આવી રીતના વહી જાય, ચીકાશ એ દૂર થઈ જાય અને ગુંદામાં ખટાશ ચડી જાય। અને ગુંદા તો આ વધારે પાણી મેં નાખ્યું છે, ખાટું પાણી। આ પાણી ગુંદામાં બોળ્યા પછી તમે આની અંદર ચણા મેથીનું અથાણું પણ બોળી શકો છો, એને ચણા અને મેથી પણ બોળી શકો છો એ પાણીમાં। અને આ પાણીમાં ગરમર કેળા એ પણ બોળી શકો છો, ગરમર ડાળા કેળા બધા અથાણા બોળવા માટે હાલે છે આ પાણી। અને ગુંદા આયુર્વેદિકની દ્રષ્ટિએ પણ સારા છે। મોઢામાં ચાંદા પડ્યા હોય, પગના તળિયા બળતા હોય કે કોઈ પણ સાંધા દુખાવો હોય તો પણ ગુંદા આપણે કાચા આવી રીતે ખાટા પાણીમાં બોળ્યા વગરના કાચા ગુંદા હોય એને આપણે અંદરથી ઠળિયો કાઢી અને એને ચીકાશ દૂર કરી લુગડેથી લૂછી અને ખાઈ લ્યો તો 5 થી 6 ગુંદા કાયમ ખાઓ 15 દિવસ, તો પગના તળિયા બળતા મટી જાય છે બળતા, અને મોઢું આવી જતું હોય વારંવાર તો એ પણ પેટની ગરમી, તજા ગરમીને માટે સારામાં સારા છે। એટલા માટે હવે આ ગુંદાને આપણે 2 થી 3 કલાક આમનામ પલળવા દેવાના છે, અને કેરીને પણ સુકાવા દેવાની છે 4 કલાક। અને હવે આને આપણે વારાફરતી ક્રશ કરી લઈશું સહેજ આ રાઈના બોળાને। હવે સૌ પ્રથમ આપણે તેલ ગરમ મૂકશું વઘાર માટે। આપણે પૂર્યા છે એટલું જ તેલ લીધું છે, 100 ગ્રામ જેટલું જ, અત્યારે એટલું જ લીધું છે। પાછળથી વધારે ઘટશે તો નાખશું ગરમ કરીને ઠારીને। હવે આપણું તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે આ કઢાઈમાં બોળા નાખી દઈ ફરતા। આ રાઈનો બોળો પહેલાં નાખ્યો છે, પછી મેથીને નાખ્યો છે, મેથીનો ઓછો નાખવો છે, અને હિંગ, વચ્ચે હિંગ નાખી, હળદર નાખશું। બીજું અત્યારે આપણે નાખવાનું નથી વઘારમાં કાંઈ, પણ
આમાં સેજ આપણે રાઈ મેથીનો ગોળો નાખી તો તેલ ગરમ થઈ ગયું હશે એટલે ઉપર આવી જશે. આપણું તેલ ગરમ થઈ ગયું છે, એકદમ ઉપર આવી જાય છે એટલે તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેલનો વઘાર દઈ દઈએ. ગરમ છે ત્યાં જ દઈ દેવાનું. વઘાર કરીએ ત્યારે બે જ વસ્તુ નાખવાની, રાઈ મેથીના બોળા જ અને હિંગ, પછી બધુંય નાખવાનું. ધાણાના કુરિયા ઠરી ગયા પછી નખાય. મીઠું આપણે ગરમ હોય તેલ એટલે મીઠું પહેલાં નથી નાખતા. હવે આને આપણે ઠરવા દઈશું. હવે આપણે આ મસાલો ઠરી ગયો છે, એની અંદર ધાણાના કુરિયા નાખી દઈશું, વરિયાળી નાખી દઈશું, અધકચરી તે વાટી નાખી છે મિક્સરમાં, અને 2 ચમચી ચટણી નાખી દઈશું, મીઠું નાખી દઈશું. હવે આપણે હલાવી નાખીશું. આ થઈ ગયો ગુંદાની કેરીનો અથાણાનો મસાલો તૈયાર. હવે આને આપણે ખૂબ જ હલાવી નાખીશું. આ રીતનો અથાણું કરવાથી આખું વરસ અથાણું બગડતું નથી, સારું રહેશે. તમે કહેશો કે ગુંદાનું અથાણું કાળું પડી જાય છે, તો આ ગયા વરસના ગુંદાનું અથાણું છે. આ ગુંદા ગયા વરસના છે, તો આવા રહે છે આ ખાટા પાણીમાં બોળવાથી. હવે આ 4 કલાક થઈ ગઈ છે. ગુંદા આપણા એકદમ પલળી ગયા છે ખાટા પાણીમાં. હવે એને આપણે લોહી બધા ગુંદાને બહાર કાઢી અને આવી રીતે કપડેથી લૂછી નાખવાના, એકદમ કોરા કરી નાખવાના, એટલે ખટાશ ચડી જાય. અને આવી રીતે ભરવાના. બધા ગુંદા આવી રીતે ભરી દેવાના, એકદમ ટહોટહીના ભરી દેવાના. આવી રીતે બધા ગુંદા લૂઈ અને આવી રીતે ભરી દેવાના છે. હવે આ બધાય ગુંદા આપણા ભરાઈ ગયા છે. હવે આપણે કેરી બોળી દઈશું, એમાં ભેગી નાખી દઈશું. એકદમ ભેગું કરી નાખશું. આટલી કેરી વધારવાની છે. આ રીતનું થઈ ગયું છે. આપણે કેરી ભેળવી દીધા પછી એકદમ સરસ થઈ ગયું છે. હવે આપણે સર્વ કરીશું. તૈયાર છે આપણું આ ગુંદા કેરીનું ખાટું અથાણું. આખું વરસ આવું ને આવું રહે છે. તો આ રેસીપી ગમે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં લખી મોકલજો કે તમને આ અથાણું કેવું લાગ્યું.